हाय फ्रेंड्स, वेलकम टू शिवम क्लासेस। आजना वाणिज्य व्यवस्था सब्जेक्ट ना लेक्चर में आपणे चेप्टर नंबर 7 अंकोश में बीजो क्वेश्चन लेवा जई रह्या छे। आ क्वेश्चन मोस्ट आईएमपी छे, जे आपनी एग्जाम में 5 गुण में पूछाई शके तेवो छे। तो चलो जोईए कयो क्वेश्चन छे। क्वेश्चन आवी गयो छे तमारी सामे, अंकुश एटले शुं तेनुं महत्व समझावो। लास्ट लेक्चर में आपणे अंकुशना लक्षणों समझ्या हता, एवो ज बीजो आईएमपी क्वेश्चन छे कि अंकुशनुं महत्व समझावो। तो पहला तेनी बे व्याख्या जोईए एटले आपणने ख्याल पड़े। शुं कहे छे? अर्थ, प्रयत्नों अने परिणाम, साधन अने उद्देश्य वच्चे समतुला साधवानुं कार्य एटले अंकुश। पीटर ड्रकर, जो शुं कहे छे? पीटर ड्रकर द्वारा आपवामां आवेली व्याख्या छे कि भाई प्रयत्नों अने परिणामों, साधनों अने उद्देशों बन्ने वच्चे समतुला साधवानुं जे कार्य छे एने अंकुश कहेवाय छे। आवी व्याख्या पीटर ड्रकरे आपी छे। एनथी पण एक सेली व्याख्या जोईए तो शुं कहे छे? आयोजन मुजब बधा ज कार्यो थई रह्या छे के नहीं ते जोवानुं काम एटले अंकुश। जी हाँ, आयोजन शुं करे छे? तो के धंधाना ध्येयो नक्की करवानुं काम करे छे। तो अंकुश शुं करे छे के आयोजन मुजब बधा कार्यो थाय छे के नहीं ए जोवानुं कार्य करे छे। राइट, तो आपणे अर्थनी चर्चा करी। हवे आनो जे मुख्य प्रश्न छे ए आपणे चर्चामां लईए। जोईए अंकुशनुं महत्व શું કહે છે? અંકુશ એ સંચાલનનું મહત્વનું કાર્ય છે। અંકુશ વગર ઔદ્યોગિક એકમ સારથી વિનાના રથ જેવું છે। અંકુશનો મુખ્ય હેતુ ભૂતકાળમાં થયેલી ભૂલો અને ખામીઓ શોધી તેનું પુનરાવર્તન અટકાવવાનો છે। જો શું કીધું? સંચાલનના જેટલા જેટલા મુખ્ય કાર્યો છે એમાંનું એક મુખ્ય મહત્વનું કાર્ય અંકુશનું છે। જો અંકુશ દ્વારા આપણે ધંધાકીય એકમ ચલાવીએ તો ધંધાકીય એકમને યોગ્ય દિશામાં વાળવાનું કામ આપણે કરી શકીએ। પણ જો આપણે અંકુશ ન કરીએ તો જો આપણને એક વિકલ્પ કીધો છે, કેવું લાગે? સારથી વિનાના રથ જેવું છે। અંકુશ શું કરે છે? તો કે અંકુશનો મુખ્ય હેતુ છે ભૂતકાળમાં થયેલી ભૂલો અને ખામીઓને શોધવાનું છે, અને એને શોધીને તેનું પુનરાવર્તન ન થાય એને સુધારવાનું અને અટકાવવાનું કામગીરી છે। राइट, तो हवे आ महत्वनी अंदर एना मुद्दा आपेला छे, शुं छे जोईए। पहेलो पॉइंट कहे छे ध्येय सिद्धि में मददरूप। अंकुश द्वारा एकम में रही गयेली भूलो अने खामीओ शोधीने सुधारा लक्षी पगला भरवामां आवे छे। जी हाँ, अंकुशनुं मूळ हेतु, अंकुशनुं मूळ कार्य ज आ छे કે ભાઈ આપણે ધંધા કે એકમમાં જે પ્રવૃત્તિ કરવાના છીએ, જે કાર્ય થઈ રહ્યું છે એમાં જે જગ્યાએ ભૂલો પડે છે એ ભૂલોને શોધવાનું, તેને દૂર કરવાનું અને ભવિષ્યમાં પાછી ન થાય એવી રીતે તેને અટકાવવાનું છે। તેને કારણે યોજના પ્રમાણે બધી પ્રવૃત્તિઓ આગળ વધે છે, તેથી ધ્યેય સિદ્ધિનું કાર્ય સરળ બને। જી હા, એટલે જે આપણે મૂળ આયોજન તૈયાર કરેલું હોય, જે આપણી યોજના હોય એ મુજબ આગળ વધી શકાય છે અને ધ્યેય સિદ્ધિનું કાર્ય સરળ બની જાય છે। ત્યારબાદનો પોઈન્ટ લઈએ, બીજો પોઈન્ટ છે પ્રવૃત્તિઓ ઉપર અંકુશ શું કહે છે સમજીએ। ધંધાકીય એકમની વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્ય વિસ્તારો પર અંકુશ રાખી શકાય છે। હવે આપણે ધંધાકીય એકમની જુદી જુદી જે પ્રવૃત્તિ હોય તે કઈ કઈ? કાચા માલની ખરીદી, ઉત્પાદન, વેચાણ વગેરે વગેરે જે પ્રવૃત્તિઓ છે તે, પ્લસ આપણા જે છે સંચાલનના જે 4 કાર્ય વિસ્તારો છે તેની ઉપર પણ અંકુશ રાખી શકાય છે। કહે છે જેવા કે ઉત્પાદન, વેચાણ, કર્મચારી, નાણાકીય તેમજ ગુણવત્તા વગેરે પ્રવૃત્તિઓને કાર્ય વિસ્તારો ઉપર અંકુશ રાખી શકાય। એટલે કે અંકુશની પ્રક્રિયા દ્વારા જે જે પ્રવૃત્તિઓમાં ભૂલ રહેતી હોય એ બધી પ્રવૃત્તિઓને આપણે ભૂલ સુધારણા કરી શકાય છે। ત્યારબાદનો પોઈન્ટ આવે છે આયોજન અસરકારક બને છે। વ્યાખ્યામાં જ આપણે જોઈ ગયા કે અંકુશ એટલે શું છે, તો કે આયોજન મુજબ બધા કાર્યો થઈ રહ્યા છે કે નહીં તે જોવાનું કામ અંકુશ કરે છે। તો જો અંકુશની પ્રક્રિયા અસરકારક હોય તો શું થાય? આયોજનની પ્રક્રિયા અસરકારક બને છે। કઈ રીતે? સમજીએ। નિષ્ણાતોના અભિપ્રાય મુજબ આયોજન રસ્તો નક્કી કરે છે, જ્યારે અંકુશ તે રસ્તે થયેલી પ્રવૃત્તિઓના વિચલનો તપાસીને તે સુધારવા પ્રયત્ન કરે છે। આમ અંકુશને કારણે આયોજનના લક્ષ્યાંકો સિદ્ધ થતા હોવાથી આયોજન સફળ બને છે। જી હા,
અંકુશનું મૂળ કાર્ય એ છે કે આયોજન મુજબ બધી પ્રવૃત્તિઓ થાય છે કે નહીં એની સતત દેખરેખ રાખવાનું, સતત એને તપાસ કરવાનું, જેથી આપણી સફળતાપૂર્વકની જય સિદ્ધિની બધી પ્રવૃત્તિ થઈ શકે. તો આમ અંકુશને લીધે શું થાય છે? તો કે આયોજનની કામગીરી સફળ બને છે. રાઈટ, ત્યારબાદનો પોઈન્ટ લઈએ, પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન. જી હા, શું કહે છે સમજીએ. ધંધાકીય એકમની વિવિધ પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન સાધવામાં અંકુશ પ્રક્રિયા મદદરૂપ થાય છે. અંકુશને લીધે જ એકમની બધી પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન થાય છે. જી હા, ધંધાકીય એકમને આપણે ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી, તળ સપાટી હોય એની અંદર જુદા જુદા એકમો, એના વિભાગો કે જે કામગીરી હોય તે, એ બધા વચ્ચે સંકલન કરવાનું કામ સરળતાથી કોણ કરી આપે છે? તો કે અંકુશ દ્વારા થઈ શકે છે. ત્યારબાદનો પોઈન્ટ લઈએ, કાર્યનું મૂલ્યાંકન. એકમના અગાઉથી નક્કી કરેલા ધોરણો અથવા પ્રમાણો દ્વારા વાસ્તવિક સિદ્ધિઓનું માપ કાઢી શકાય છે અને કાર્યનું મૂલ્યાંકન કરી શકાય છે. અહીં શું કહે છે કે ધંધાકીય એકમમાં આપણે જે જે પ્રવૃત્તિઓ કરેલી છે એના બધી પ્રવૃત્તિઓના કંઈક ધ્યેયો નક્કી કરેલા હોય, લક્ષ્યાંકો નક્કી કરેલા હોય, તો એ જે ધોરણો છે, એ લક્ષ્યાંકો છે, એની સાથે આપણે અત્યારે કેટલું કામ કર્યું છે એની તપાસ થઈ શકે છે, તેનું મૂલ્યાંકન થઈ શકે છે. એટલે જ કહે છે કે દરેક પ્રવૃત્તિનું કાર્યનું મૂલ્યાંકન અંકુશ દ્વારા થઈ શકે. ત્યારબાદનો પોઈન્ટ આવે છે, વિચલનો દૂર કરે છે. અંકુશ એ સુધારાલક્ષી કાર્ય છે, તેના દ્વારા પ્રવૃત્તિઓમાં રહેલા વિચલનો તપાસવામાં આવે છે. વિચલનો મીન્સ શું? તો કે આપણી કામગીરીમાં ઊભા થતા તફાવતો, કામગીરીમાં દેખાતી ભૂલો. તો અંકુશનું મૂળ કાર્ય શું છે? તો કે સુધારો કરવાનું છે, ફેરફાર કરવાનું છે. એટલે કે આ વિચલનો, જે ભૂલો, જે ખામીઓ છે એને તપાસવાનું કામ કરે છે. તેના કારણો શોધીને સુધારાલક્ષી પગલાં લેવામાં આવે છે, તેથી વિચલનનું પ્રમાણ બનતું એટલું ઘટી જાય છે. જી હા, જ્યાં જ્યાં આપણને ખામી દેખાય, જ્યાં જ્યાં આપણને ભૂલ દેખાય, અંકુશની પ્રક્રિયા દ્વારા શું કરવામાં આવે છે? તો કે તેને દૂર કરવામાં આવે છે, જેથી વિચલનો શોધવામાં આવે, તેને દૂર કરવામાં આવે અને ફરી પાછું ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય તેવા પગલાં લેવામાં આવે છે. રાઈટ, ત્યારબાદનો પોઈન્ટ લઈએ, સત્તા સોંપણી માટે જરૂરી. જી હા, અંકુશની પ્રક્રિયા દ્વારા જુદા જુદા અધિકારી કે કર્મચારી વચ્ચે સત્તાની સોંપણી વ્યવસ્થિત રીતે થઈ શકે છે. કેવી રીતે? સમજીએ. સત્તા સોંપણી માટે અંકુશ જરૂરી છે. કર્મચારીને કાર્ય સોંપ્યા બાદ તેમના પર દેખરેખ રાખવાની જવાબદારી તેના ઉપરી અધિકારીની હોય છે. આ ઉપરી અધિકારી સત્તાની સોંપણી કરી શકે પરંતુ ઉત્તરદાયિત્વની સોંપણી કરી શકતા નથી. જો શું કહે છે કે બધા કર્મચારી અધિકારી વચ્ચે કામગીરીની સત્તાને જવાબદારીની વહેંચણી કર્યા બાદ જે તે કામની સત્તા જે તે અધિકારીની હોય છે, પણ જ્યારે કોઈ અધિકારી પોતાના ભાગની સત્તા અન્યને સોંપે છે પરંતુ એ કામને પૂર્ણ કરવાની સંપૂર્ણ જવાબદારી તેના શિરે, તેના માથે હોય છે, તેથી તે પોતાના ઉત્તરદાયિત્વની સોંપણી બીજા કોઈને કરી શકતા નથી. ત્યારબાદનો પોઈન્ટ આવે છે, ભૂલોની શોધ. અંકુશમાં તાબેદારો કે કર્મચારીઓની થયેલી કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવે છે, કામગીરી પર દેખરેખ રાખવામાં આવે છે, પરિણામે અંકુશ દ્વારા તેમની ભૂલો, મુશ્કેલીઓને, વિચલનો શોધી તેને દૂર કરવામાં આવે છે, જેથી ભવિષ્યમાં તેમનું પુનરાવર્તન ટાળી શકાય. જી હા, આપણે આગળ વિચલનવાળા પોઈન્ટમાં જે શીખ્યા ને એ જ સેમ પોઈન્ટ છે. શું? કે ભૂલોને શોધવાનું કામ, એના કારણો શોધવાનું કામ, તેને દૂર કરવાનું કામ, આથી ભવિષ્યમાં પાછું એવું પુનરાવર્તન ન થાય, એવી ભૂલ ન થાય, એ જોવાનું કામ કોણ કરે છે? તો કે અંકુશ કરે છે. એટલે શું કરે છે? ભૂલોની શોધ કરે છે. ત્યારબાદ છેલ્લો પોઈન્ટ લઈએ આ પ્રશ્નનો, કાર્યક્ષમતાનું બેરોમીટર. આ વિકલ્પ છે, યાદ રાખજો, પેપરમાં પૂછાઈ શકે છે. ધંધાકીય એકમમાં અંકુશનું કાર્ય જેટલું ચોક્કસ તેટલી સંચાલનની કાર્યક્ષમતા વધે છે. આથી અંકુશને સંચાલનની કાર્યક્ષમતા માપવાનું બેરોમીટર કહે છે. જો શું કીધું કે અંકુશ શું છે? તો કે સંચાલનની કામગીરી કેટલી સરળ થઈ છે, આયોજનની કામગીરી કેટલી સરળ થઈ છે એનું માપદંડ કાઢે છે. એટલે એક પ્રકારનું માપદંડ છે, એટલે શબ્દ વાપર્યો છે બેરોમીટર. તો આમ અંકુશ શું છે? તો કે સંચાલનની કાર્યક્ષમતા સફળતા માપવાનું બેરોમીટર છે. રાઈટ ફ્રેન્ડ્સ, તો આજના લેક્ચરમાં આપણે અંકુશના મહત્વનો એક આઈએમપી પ્રશ્ન સમજ્યા. તો ચાલો હવે નેક્સ્ટ લેક્ચરમાં ફરી પાછું એક નવા પ્રશ્ન સાથે મળીશું.